હેલો દોસ્તો, આજની વાર્તાનું ટાઇટલ છે રૂપિયાને બચાવવા કે બાળકોને. મારો એક મિત્ર તેના બે નાના બાળકોને ફનફેર જોવા લઈ ગયો. ફનફેર માટે ટિકિટ બારી પાસે આવીને તેણે પૂછ્યું, પ્રવેશ માટેની ટિકિટના કેટલા રૂપિયા છે? ટિકિટ બારીવાળાએ જવાબ આપ્યો, તમારા માટે 10 રૂપિયા અને 6 વર્ષથી મોટા બાળકો માટે પણ 10 રૂપિયા અને 6 વર્ષથી નાના બાળકો હોય તો પ્રવેશના પૈસા નથી. તમારા બાળકો કેટલા વર્ષના છે? મારા મિત્રએ જવાબ આપ્યો, એક 3 વર્ષનો છે અને બીજો 7 વર્ષનો છે, એટલે મારે 2 ટિકિટ જોઈએ છે. આ લો 20 રૂપિયા. કાઉન્ટર પરના માણસે કહ્યું, કેમ ભાઈ, તમને લોટરી લાગી છે કે શું? 10 રૂપિયા બચાવવાની જગ્યાએ આમ ફેંકી દો છો. તમારો બીજો બાળક 6 વર્ષનો છે તેમ કહ્યું હતે તો મને થોડી ખબર પડવાની હતી. મારા મિત્રએ જવાબ આપ્યો, તમને ખબર ના પડત, એ વાત તમારી એકદમ સાચી છે, પણ મારા બાળકોને તો ખબર પડે જ ને કે હું જુઠ્ઠું બોલી રહ્યો છું અને મારે મારા બાળકોને જુઠ્ઠું બોલતા નથી શીખવાડવું. એક ફિલોસોફર કહે છે, તમે જે છો તે એટલું જોરશોરથી પુકારતું હોય છે કે પછી તમે જે કહો છો તે સાંભળી શકતું નથી. જ્યારે પડકાર સામે હોય ત્યારે એ સૌથી મહત્વનું છે કે તમે જેમની સાથે જીવો છો તેમના માટે સાચું ઉદાહરણ બેસાડો. દોસ્તો, જો તમને આ સ્ટોરી પસંદ આવી હોય તો આ સ્ટોરીને લાઈક કરો અને શેર કરો, અને આવા જ વિડીયો સાંભળતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો બસ આજે આટલું જ. થેન્ક યુ, બાય બાય, ધ્યાન રાખજો.